નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે આપણી સાથે હું એક સરસ મજાની ટમેટા અને લસણની ચટણી બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। એ ચટણી એવી તો ટેસ્ટી બને છે કે જે શાકની પણ ગરજ સારી શકે છે। તો આવો બનાવીએ ટમેટા અને લસણની ટેસ્ટફુલ એવી ચટણી। આ ચટણી બનાવવા માટે મેં અહીંયા એક મોટું ટમેટું લીધેલ છે। ટમેટું મેં ગોળ એટલે કે જે દેશી આવે તે લીધેલ છે, જે સ્વાદમાં ખાટું હોય છે, તેથી ચટણી સરસ ખાટી બને છે। તો અહીંયા આપણે આ ટમેટાને રોસ્ટ કરવાનું છે। સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી અને આ ટમેટાને આપણે શેકી લઈએ। આ ચટણીને સરસ ફ્લેવરફુલ બનાવવા માટે આપણે યુઝ કરીશું લસણ। મેં અહીંયા લસણનો આખો ગાંઠિયો લીધેલ છે। આ લસણને પણ સાથે જ રોસ્ટ કરી લઈએ। લસણ તેમજ ટમેટાની સાઈડ ચેન્જ કરી અને બરાબર શેકી લઈએ। મિત્રો, આ અગાઉ પણ મેં ટમેટાની ચટણીની બે રેસીપી શેર કરેલી છે, જેમાં ટમેટાની આંબલીના ઓપ્શનમાં ખાઈ શકાય તેવી મીઠી ચટણી કઈ રીતે બનાવી તેની રેસીપી શેર કરેલી છે। બંને રેસીપી આપ મારી ચેનલમાં જોઈ શકો છો। અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ટમેટાની છાલ આપમેળે દૂર થતી દેખાય છે, મતલબ કે આપણું ટમેટું સરસ રીતે શેકાઈ ગયેલ છે। તો હવે આ ટમેટાને એક પ્લેટમાં લઈ લઈએ। લસણને પણ ઇવનલી રોસ્ટ કરી લઈએ। અહીંયા આપણે કાચું લસણ પણ યુઝ કરી શકીએ, પરંતુ રોસ્ટ કરેલ લસણની ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે। અહીંયા આપણું લસણ બધી જ સાઈડ સારી રીતે શેકાઈ ગયેલ છે। તો આ લસણને પણ આપણે ટમેટાની સાથે જ પ્લેટમાં લઈ લઈએ। ટમેટું તેમજ લસણને હાથથી અડી શકાય તેટલું ઠંડુ પડવા દઈએ। ટમેટું અને લસણ ઠંડુ પડતા જ ટમેટાની ઉપરની છાલ ઉતારી લેવાની છે, તેમજ લસણ ઉપરથી પણ છાલ દૂર કરીને ફોલી લેવાનું છે। તેમજ સાથે જ મેં આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ પણ લીધા છે। મેં અહીંયા ખાંડ સ્કીપ કરેલ છે, પરંતુ જો ચટણીમાં તમને સ્વીટ ટેસ્ટ પસંદ હોય તો તમે અહીંયા ખાંડ પણ લઈ શકો છો। આ ચટણી આપણે ટ્રેડિશનલ રીતે બનાવીએ છીએ, માટે આ ચટણી આપણે અહીંયા જાતે ખાંડીને જ બનાવીશું। મિત્રો, આ ચટણીને મિક્સરમાં ક્રશ કરીને પણ બનાવી શકાય, પરંતુ આ રીતે વાટીને બનાવવાથી ચટણી વધારે સ્વાદિષ્ટ લાગે છે। સૌપ્રથમ આપણે એડ કરીશું હાફ ટેબલ સ્પૂન જીરું તેમજ ધાણા। મેં અહીંયા ધાણા અને જીરું આખા લીધેલ છે, જેથી ચટણીમાં ટેસ્ટ વધારે સરસ આવે। પરંતુ ધાણા અને જીરું આખા ન લેવાય તો ધાણા જીરું પણ લઈ શકાય। જો ધાણા જીરું લઈએ તો તેને પાછળથી એડ કરી શકાય। ધાણા તેમજ જીરું અધકચરા વાટી લીધા બાદ હું એડ કરું છું બારીક કાપેલા લાલ મરચાં। મેં અહીંયા કુલ 3 લાલ મરચાં લીધા છે। સાથે જ એડ કરું છું 1 ઇંચ જેટલું આદું તેમજ જે આપણે રોસ્ટ કરેલું છે તે લસણ। હવે આ બધું આપણે સરસ રીતે વાટી લઈએ। સેમ પ્રોસેસ આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પણ કરી શકીએ, પરંતુ હાથે વાટેલ ચટણીનો સ્વાદ જ કંઈક ઓર હોય। મારે અહીંયા ચટણીમાં સરસ લાલ ટેમ્પરિંગ કલર આપવો છે, માટે મેં અહીંયા લાલ મરચાં લીધેલ છે, પરંતુ લાલ મરચાંના ઓપ્શનમાં લીલા મરચાં પણ અહીંયા લઈ શકાય। અધકચરું વાટી લીધા બાદ હું એડ કરું છું બારીક સમારેલા કોથમીર। મેં અહીંયા કુલ 1 કપ જેટલા બારીક સમારેલા કોથમીર લીધેલ છે। અહીંયા મેં આ ચટણીને સરસ વાટી લીધી છે। ચટણીને આટલી વાટી લીધા બાદ હવે આપણે એડ કરીશું રોસ્ટ કરેલ ટમેટું। સાથે જ હું એડ કરું છું હાફ ટેબલ સ્પૂન જેટલું મીઠું। જો ચટણી સ્વીટ પસંદ હોય તો અહીંયા સ્વાદ મુજબ ખાંડ પણ ઉમેરી શકાય। તેમજ મેં જે ટમેટું લીધેલ છે તે ખાટું છે, માટે હું અહીંયા લીંબુ એડ કરતી નથી। સ્વાદ મુજબ લીંબુનો રસ પણ એડ કરી શકાય। ફરી બધું હળવા હાથે મિક્સ કરીએ। ટમેટામાં ખૂબ જ પાણીનો ભાગ હોય છે, માટે આ ચટણીને હવે વાટવી થોડી મુશ્કેલ બને, તો પાણીને બેલેન્સ કરવા માટે અહીંયા થોડું ધાણા જીરું કે સૂકું લાલ મરચું પણ એડ કરી શકાય। ટમેટાની સાથે જ હું એડ કરું છું 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું। ફરી બધું સરસ રીતે મિક્સ કરી અને ચટણીને વાટી લઈએ। મિત્રો, ટમેટામાં ખૂબ જ પાણીનો ભાગ હોય છે, માટે ટમેટું એડ કર્યા બાદ ચટણીને આપણે આ રીતે વાટવાની છે। આ ચટણીને ખૂબ બારીક કે સ્મૂથ પેસ્ટ બનાવવાની નથી, પરંતુ આ ચટણીને આટલી જ વાટવાની હોય છે। તો મિત્રો, અહીંયા આપણી રોસ્ટેડ ટમેટા, લસણ અને લાલ મરચાંની એવી ખૂબ જ સ્વાદિષ્ટ ચટણી તૈયાર છે। તો આ ચટણીને એક બાઉલમાં લઈ લઈએ। તો મિત્રો, અહીંયા આપણી રોસ્ટેડ લસણ અને ટમેટાની ચટણી બનીને તૈયાર છે। દેખાવમાં જેટલી ટેમ્પટિંગ છે તેવી જ ટેસ્ટી બને છે। તો મિત્રો, આ સિઝનમાં તમે એકવાર ચોક્કસ બનાવજો। સાથે જ ટમેટાની ચટણી બનાવવાની મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.